तो कदाच गाड़ी वाली बधु वाली मारा भगवान वाली मेरी हाली पण हजू बरोबर पासे बोलीने जो છું બરોબર મારા છે ને તો આ પથરાની જગ્યાએ હોમ ના કરી દો ખરેખર કિલો 2 કિલો 3 કિલો મને મળે અને જો હોમ ના છોડો તો ગુજરાતી મેડી જગ્યા કરતા મેડી બોલું છું અને મારા ફ્રેન્ડ તો કદાચ હોને નામનું લાગેની મેડી આવું વર્તા પૈસા ટકે મજા ના કરું મારા લાગેની મેડી ને અને તો બિચારા બાપડા ખાવાના તો જગતમાં લાગેની મેડી બોલે છે અને જેટલા મારા બેઠા છે એ બધા રોગ વાતાવે તો ખૂબ આવતા અને જેના તમારો પલર કદાચ કોઈ પકડી જાય ને ઉમેદ એના ગુજરાતની મેડી કહેજો એની પથારી ના ફેરવ તમારું મેડી બાપો બાપો મારી મેલડી કેવા મને કોઈ બીક નહીં લાગતી